રોજની સામાન્ય પ્રક્રિયા છે બગાસું, જેની પાછળની માન્યતા એવી છે કે ઊંઘ આવતી હોય કે આળસ આવે તો બગાસા આવે, પણ માત્ર એવું જ નથી. સરેરાશ મનુષ્ય દિવસમાં 5 થી 20 વખત બગાસું ખાય છે અને દરેક બગાસું લગભગ 5 સેકન્ડ સુધી ચાલે છે. વૈજ્ઞાનિકો કહે છે કે બગાસું આવવું એ ઊંઘ સાથે સંબંધિત છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે ઊંઘની જરૂરિયાતની નિશાની છે. જ્યારે વ્યક્તિ થાકેલો હોય, કંટાળેલો હોય, ત્યારે શ્વાસ લેવાની ગતિ ધીમી પડી જાય છે અને આવામાં શરીરને જોઈએ તે મુજબ ઓક્સિજન મળતો નથી. ત્યારે બગાસું ખાવાથી તે ઓક્સિજનની પૂર્તિ થાય છે. વાસ્તવમાં જ્યારે આખો દિવસ સતત કામ કર્યા પછી આપણે થાકી જઈએ છીએ અથવા તો જ્યારે આપણી એનર્જી ઓછી થઈ જાય છે, ત્યારે આપણા મગજનું તાપમાન વધી જાય છે. મગજના આ તાપમાનને નીચે લાવવા માટે શરીર બગાસું લેવાની પ્રક્રિયા કરે છે. બગાસું ખાવાથી ગરમ મનને ઠંડુ કરવામાં મદદ મળે છે.